હલો, કુકિંગ ક્રેઝી ચેનલમાં તમારું સ્વાગત છે। આજે બનાવીશું વ્રતમાં ખાઈ શકાય એવી સિંગદાણા બટેટાની ખીચડી। તો ચલો રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા। તો સૌપ્રથમ મીડિયમ ગેસની ફ્લેમ પર 1 ટેબલસ્પૂન જેટલું તેલ ગરમ કરી લેશું। તેલ ગરમ થાય એટલે 1/4 ટીસ્પૂન જેટલું જીરું નાખવાનું છે। જીરું કકડે એટલે 1/4 ટીસ્પૂન જેટલી હળદર, 2 સૂકા લાલ મરચાં અને ત્યારબાદ 1 લીલું મરચું જેને મેં ઝીણું સમારી લીધું છે। તમે તીખું કે મોળું ગમે તે નાખી શકો। ત્યારબાદ ખમણેલો 1 ઇંચ આદુનો ટુકડો અને 1 ઝીણું સમારેલું ટમેટું। હવે બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી અને ટમેટા છે સોફ્ટ થઈ જાય એની માટે અડધીથી 1 મિનિટ માટેને સોતે કરી લેશું। અહીં જો તમે લીમડો ખાતા હોય તો વઘારમાં નાખી શકાય। હવે અહીં 2 ટેબલસ્પૂન જેટલું લીલું નાળિયેર જેને મેં ખમણી લીધું છે એ એડ કરવાનું। જો તમારી પાસે સૂકા ટોપરાનું છીણ હોય તો એ પણ એડ કરી શકો। હવે સારી રીતે મિક્સ કરી અહીં મેં 3 મીડિયમ સાઇઝના બટેટાને બાફી અને ઠંડા કરીને ઝીણા સમારી લીધા છે એ એડ કરી દઈશું। અને હવે સારી રીતે મિક્સ કરી અને મસાલા કરીએ। તો મસાલામાં ખાસ કંઈ નથી, 1 ટીસ્પૂન જેટલું ધાણા જીરું અને 1/2 ટીસ્પૂન જેટલું સિંધાલું નમક। અને આ ખીચડી ખાટી મીઠી સારી લાગે છે એટલે 1 ટેબલસ્પૂન જેટલી ખાંડ અને 1 લીંબુનો રસ જેને મેં નીચોવી લીધો છે એ એડ કરી દઈશું। અને બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી આ મસાલા છે કાચા ન રહે એની માટે આપણે 1 ટેબલસ્પૂન જેટલું પાણી ઉમેરી લેશું અને મિક્સ કરી અને તેલ છૂટું પડે ત્યાં સુધી એને પકાવી લેશું। તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર 2 થી 3 મિનિટમાં જ તેલ છૂટું પડી જશે। તો તમે જોઈ શકો છો તેલ છૂટું પડી ગયું છે। હવે આપણે આમાં સિંગદાણા છે એ ઉમેરવાના છે। તો અહીં સિંગદાણા છે એ મેં કાચા જ સિંગદાણાને ખાંડની દસ્તામાં ખાંડી લીધા છે અને એનો અધકચરો ભૂકો છે આપણે ઉમેરવાનો છે। અડધો કપ જેટલા સિંગદાણાનો ભૂકો આપણે અહીં ઉમેરવાના છીએ। જો તમે મિક્સર જારમાં પણ બનાવવા માંગતા હોય તો બનાવી શકો, પણ એકદમ ફાઇન પાવડર નહીં બનાવવાનો, થોડો અધકચરો રાખવાનો જેનાથી સિંગદાણાનો ક્રંચ છે સારો આવશે। તો સિંગદાણાના ભૂકાને ધીરે ધીરે એડ કરતા જઈએ અને મેં મિક્સ કરી લીધું છે અને હવે આપણી આ ખીચડી ઓલમોસ્ટ તૈયાર થઈ ગઈ છે। તો હવે આપણે અહીં ગેસ બંધ કરી દઈશું અને ઉપરથી થોડા કોથમીરના પાન એડ કરી અને આપણી આ ખીચડી છે એને સર્વ કરીએ। તો છે ને કેટલી આસાન બનાવી, તમે પહેલી વખત પણ બનાવશો તો પણ તમારી આ ખીચડી પરફેક્ટ જ બનશે। તો આ રેસીપી ડન છે। વ્રતમાં તો તમે બનાવી જ શકો છો, પણ બાળકોને લંચ બોક્સમાં પણ તમે આ આપી શકો છો। તો આશા રાખું કે રેસીપી જરૂરથી પસંદ આવી હશે। મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય બાય।